કેમ છો મિત્રો? મજામાં ને? મજામાં થશો. આજે દેવાયત ખાવડને લઈને એક મહત્ત્વની અપડેટ આવી છે. હા મિત્રો, આજે કોને મોંઘી કારના શોખ ના હોય? આજે સ્કોર્પિયો, એસયુ, ઓડી અને એવા વગેરે વગેરે કારોને લઈને બજારમાં એકથી એક ચડિયાતી બ્રાન્ડ મળતી હોય છે અને કલાકારો પોતાની ક્ષમતા મુજબ એ કારો ખરીદતા હોય છે. ત્યારે દેવાયત ખાવડે 4 કરોડની આ કાર એકદમ બ્લેક ખરીદી છે, જેના તસવીરો આપણે જોઈ શકાય છે કે કેવી લાગી રહી છે. અને તેમના પરિવારો સાથે તેમને આ કાર આજે છોડાવી છે અને તે દેખાવમાં ખૂબ જ સુંદર લાગી રહી છે. તો આ કારની કિંમત જોઈ લોકોને ચક્કર આવી જશે, કારણ કે આવી કારો ગુજરાતમાં તો ઠીક, પરંતુ ભારતમાં પણ ક્યાંય મળતી નથી. પરંતુ આ સ્પેશિયલ કાર તેમણે વિદેશથી ફોરેનથી મંગાવી છે અને આ કારની કિંમત જોઈને લોકો ચક્કર આવી જશે. અને દેવાયત ખાવડની વાત કરીએ તો તેઓ ડાયરા અને પોતાના સુરીલા અવાજથી ગુજરાતભરમાં ખૂબ જ ધૂમ મચાવતા હોય છે. ત્યારે તેમની કાર પણ ધૂમ મચાવી રહી છે. ત્યારે આ તસવીરોને લઈને સોશિયલ મીડિયા ખૂબ વાયરલ થઈ રહ્યું છે. તો તેમને ફેન હોય તો એક વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ